આંગણામાં તુલસી વાવેલી હોય ને તો તાવ આવે ત્યારે તુલસીના થોડા પાંદડા લીમડાની ગળો નાખીને ઉકાળો કરવામાં આવે તો તાવથી બચી શકાય. જ્યારે પણ ઘરમાં કોઈને શરદી ઉધરસ કફ જેવી સમસ્યા આવે ત્યારે તુલસીના પાંદડા ગોળ અને સૂંઠ નાખીને જો ઉકાળો કરવામાં આવે તો શરદી ઉધરસ તાવ કફથી બચી શકાય. ઘરની અંદર ઓક્સિજનનું લેવલ વધારવું હોય તો તુલસીનો ક્યારો જો આપણા આંગણામાં હોય તો ઘરની અંદર ઓક્સિજનનું લેવલ વધે છે. નિયમિત રૂપે આપણે જ્યારે તુલસીને પાણી રેડીએ છીએ ત્યારે આપણે જ્યારે એની નજીક જઈએ છીએ ત્યારે એ મોટા પ્રમાણમાં આપણા શરીરની અંદર ઓક્સિજનની પૂર્તિ કરે છે. અને તમામ ફાયદા હોવાના કારણે આપણી સનાતન સંસ્કૃતિમાં ઘરની અંદર આંગણાની અંદર તુલસીનો ક્યારો ફરજિયાત હોવો જ જોઈએ અને હતો. પરંતુ વર્તમાન સમયની અંદર આપણા મોટા મોટા ફ્લેટ છે, ઘરની અંદર 3-3 4-4 સંડાસ બાથરૂમ છે, પરંતુ તુલસી નહીં હોય. તો તુલસી કુંડામાં પણ થઈ શકે, પણ હિન્દુ સનાતન સંસ્કૃતિમાં તુલસી વગરનું ઘર એ સારું ઘર ન કહેવામાં આવતું હતું. હેજી એવા ગુણ તો ગોવિંદના ગવાણા, હે નાથ તમે તુલસીને પાંદડે તોડાના. જેને ઘરે તુલસીનો ક્યારો એના ઘરે રીજે મારો મોહન પ્યારો. તો ઈશ્વરને રીઝવવો હોય, આરોગ્ય મેળવવું હોય તો ઘરના આંગણાની અંદર તુલસી હોવી જ જોઈએ. તમે ફ્લેટમાં રહેતા હોય તો કુંડામાં પણ તુલસી વાવો, પરંતુ તમારા ઘરે તુલસી હોવી જ જોઈએ.